કેમ છો બધા? આજની મારી રેસીપી છે કેળાની લાઈવ વેફર્સ. એ બનાવવા માટે આપણે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે તે જોઈ લઈએ. અહીંયા મેં 2 કિલો જે કાચા કેળા આવે છે એકદમ ફ્રેશ, તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ અહીંયા છે એવા આપણે કાચા કેળા વેફર્સ માટે યુઝ કરવાના છે. બિલકુલ પણ પોચા પડી ગયેલા ન હોવા જોઈએ. ત્યારબાદ અહીંયા મેં વેફર્સના મસાલો બનાવવા માટે અહીંયા મેં મરી લીધા છે, આખા મરી. એને હું ક્રશ કરી અને એને એકદમ ફાઇન એનો પાવડર બનાવી દઈશ. ત્યારબાદ અહીંયા સંચર પાવડર લીધેલો છે. અહીંયા મેં 1 ટેબલ સ્પૂનથી ઉપર એટલે 1.5 ટેબલ સ્પૂન મીઠું લીધેલું છે અને અડધો બાઉલ છે એ પાણી જોઈશે. ત્યારબાદ આ ટાઈપનું આપણે સ્લાઇસર આવે છે એ સ્લાઇસર જોઈશે અને વેફર્સને તળવા માટે ઓઇલ જોઈશે. તો ચલો મિત્રો, સૌથી પહેલાં આપણે વેફર્સનો મસાલો બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં મિત્રો આ રીતે જે નાની વાટકી છે અડધાથી થોડી ઓછી એટલા, અને માપમાં જુઓ તો તમે આ 25 ગ્રામ જેટલા આખા મરી છે અને આ રીતે મિક્સરના એક બાઉલમાં લઈ અને એકદમ ફાઇન ક્રશ કરી અને આપણે એનો મસાલો બનાવી લઈશું. હવે મિત્રો આપણો જે મરી પાવડર છે એ આ રીતે તમે જોઈ શકો છો એકદમ આપણે ઝીણો છે એને ક્રશ કરવાનો છે. એનું કારણ છે કે જ્યારે આપણે વેફર્સમાં એ ઉપરથી છાંટીશું તો જો એ જાડો હશે તો ખાવામાં મોંમાં પણ આવશે અને વેફર્સમાં એકદમ ચોટશે નહીં. અને એ મસાલો બનાવવા માટે બીજો આપણે સંચરનો ઉપયોગ કરવાનો છે. હવે એનું પ્રપોર્શન કઈ રીતે લેવાનું છે હું તમને કહી દઉં. તો આ રીતે તમે 2 ટેબલ સ્પૂન મરી પાવડર લ્યો તો એની સામે તમારે 1 ચમચીથી ઉપર એટલે કે 1.5 ટેબલ સ્પૂન તમારે સંચર પાવડર લેવાનો છે અને આ રીતે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે વેફર્સમાં ઉપર છાંટવા માટે આપણો જે મસાલો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે વેફર્સ બનાવવાની શરૂઆત કરીએ. હવે મિત્રો અહીંયા આપણે જે પાણી અને મીઠું લીધું હતું તો આ જે વાટકો છે એ તમે જોઈ શકો છો અડધો વાટકો પાણી આપણે લેવાનું છે અને એની સામે અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન મીઠું છે એમાં એડ કરી અને એને સારી રીતે ઓગાળી લઈશું. આ જ્યારે આપણે વેફર્સ બનાવશી ત્યારે તેલમાં આપણે આ પાણીનો ઉપયોગ કરવાનો છે. એનાથી આપણી વેફર્સ છે એકદમ બહાર જેવી માર્કેટમાં જે મળે છે એના જેવી જ ક્રિસ્પી અને ટેસ્ટી તૈયાર થશે. આ કેળાની વેફર્સ છે એ તમે ટ્રાવેલિંગમાં 15 દિવસ સુધી લઈ શકો છો અને ખરાબ થતી નથી. 15 દિવસ સુધી તમે આ વેફરને સ્ટોર કરી શકો છો. હવે આપણું પાણી છે એ તૈયાર છે. હવે મિત્રો આપણે સૌથી પહેલાં કેળાની વેફર્સ છે એ લાઈવ પાડવાની છે. તો સૌથી પહેલાં આપણે એને ઓઇલ છે એ ગરમ કરવા માટે મૂકી દઈએ. અહીંયા તમારે જે વેફર્સ તળવા માટે પેન લો એ તમારે થોડું મોટું લેવાનું છે જેથી કરીને એમાં સરસ રીતે વેફર્સ વધારે પ્રમાણમાં આવી શકે. તો અહીંયા મેં તેલ છે એ ફૂલ ફ્લેમ પર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ બાજુ આપણે કેળા છે એની છાલ ઉતારીને એને તૈયાર કરી લઈએ. આ રીતે જે કેળા છે એને અહીંથી આગળના ભાગથી અને પાછળના ભાગથી આ રીતે આપણે કટ કરી દેવાનું છે સૌથી પ્રથમ. ત્યારબાદ આ રીતે જે આપણે કેળા છે એને છાલ ઉતારી દેવાની છે. કેળાની છાલ છે એ તમારે બહુ વહેલી ઉતારીને રાખવાની નહીં તો કેળા છે એ બ્લેક પડી જશે. એટલે જોડે જોડે જ તમારે વેફર્સ બનાવતા જવાનું છે અને એની સાથે સાથે જ તમારે કેળા છે એને આ રીતે છાલ ઉતારીને રેડી કરવાના છે. જો તમે અગાઉથી કેળાને છાલ ઉતારીને રેડી કરી લેશો તો એ બ્લેક પડી જશે. હવે મિત્રો તમે જોઈ શકો છો આપણા જે કેળા છે આ રીતે છાલ ઉતારીને રેડી કરી દીધા છે. અહીંયા હું એક સ્લાઇસ છે પહેલાં એડ કરી અને તેલનું ટેમ્પરેચર છે એ આપણે ચેક કરી લઈએ. આ રીતે તરત જ ઉપર આવી જાય એટલું આપણું તેલનું જે છે એ ટેમ્પરેચર હોવું જોઈએ. હવે ગેસની ફ્લેમ થોડી સ્લો કરીએ, મીડિયમ ટુ સ્લો રાખવાની છે. હવે આપણે તેલમાં છે લાઈવ કેળાની વેફર્સ છે એ બનાવીશું. આ રીતે એક સ્લાઇસર લેવાનું છે.
રીતે તમે જ્યારે સ્લાઇસરની મદદથી ડાયરેક્ટ કેળાની વેફર્સ છે તમે જ્યારે તેલમાં એડ કરતા હોય ત્યારે ખાસ કરીને તેલ તમને ઉડે નહીં અને નીચેથી જે ગરમ વરાળ છે એ હાથમાં લાગે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો તમને આ રીતે ડાયરેક્ટ ઓઇલમાં ન ફાવે પાડતા તો તમે એક પ્લેટમાં પેલા ચિપ્સ છે એ પાડી અને પછી બી એને ઓઇલમાં એડ કરી શકો છો. આ રીતે છે આપણે બધી ચિપ્સ છે પાડી લઈશું. હવે મિત્રો આ સ્ટેજ પર આપણી બધી જે કેળાની વેફર્સ છે ઓઇલમાં મેં પાડી દીધી છે. હવે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ કરી દઈએ. અત્યારે આપણે ફાસ્ટ ફ્લેમ પર એને જ્યાં સુધી થોડી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી થવા દઈશું. પછી આપણે એમાં જે આપણે મીઠાવાળું પાણી છે રેડી કર્યું છે એ આપણે એમાં એડ કરવાનું છે. પણ એ ક્યારે કરવાનું છે હું તમને બતાવીશ. આ રીતે એને પલટાવી દઈશું. બહાર માર્કેટ કરતાં આ ઘણી બધી સસ્તી પડે છે અને સારી કેળાની વેફર્સ માર્કેટ કરતાં પણ સારી તમે ઘરે બનાવી શકો છો. હવે આપણી વેફર્સ છે એ તમે આ રીતે જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી થઈ ગઈ છે. આ રીતે આટલી વેફર્સ ક્રિસ્પી જ્યારે થઈ જાય ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં જે મીઠાવાળું પાણી રેડી કર્યું છે એની 1 ચમચી આ રીતે એડ કરી દઈશું. જ્યારે પણ તમે મીઠાવાળું પાણી છે એડ કરો છો ત્યારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તેલના જે છાંટા છે એ તમને ઉડે નહીં. કારણ કે પાણી જ્યારે તેલમાં એડ કરીએ છીએ ત્યારે ખૂબ જ એમાંથી છે એ દાઝવાનો ડર રહે છે. અને આપણે પાણી એડ કરી દઈએ ત્યારબાદ આપણે જ્યાં સુધી આ રીતે નોર્મલ પાછું આપણું જે તેલનું ટેમ્પરેચર છે એ આવી ન જાય ત્યાં સુધી અડધો મિનિટ આપણે ફરીથી વેફર્સને થવા દઈશું. હવે આપણે જે પાણી છે અહીંયા એટલે એડ કરીએ છીએ કે પાણી એડ કરવાથી આપણે જે માર્કેટમાં મળે છે બિલકુલ એવી જ વેફર્સ છે બનીને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન તૈયાર થાય છે. હવે આપણી ચિપ્સ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. આ રીતે તમારે કોઈ બી એક તપેલું લેવાનું છે અને એની અંદર ચિપ્સને કાઢવાની છે જેથી કરીને તમે એમાં અને જ્યારે આપણે મસાલો એમાં એડ કરીએ તો બધી જ ચિપ્સમાં સારી રીતે મસાલો છે એ ચૂંટી જાય. આ રીતે આપણે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી છે એ બનાના ચિપ્સ બનીને તૈયાર થઈ છે. હવે આપણે જે આ મસાલો રેડી કરીને રાખેલો હતો એ આપણે આ રીતે એના ઉપર સ્પ્રિંકલ કરીશું. આ રીતે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. ફરીથી થોડો એડ કરીશું. હવે આપણે આપણી જે કેળાની વેફર્સ છે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો મિત્રો આપણી કેળા વેફર્સ છે એ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એ કેટલી ક્રિસ્પી બની છે. આ રીતે આમ કરતાની સાથે જ એકદમ ક્રિસ્પી અને બહાર જેવી જ તૈયાર થઈ છે. તો મિત્રો તૈયાર છે આપણી કેળા વેફર્સ. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.